કેમ છો મારા વાલા વિદ્યાર્થી મિત્રો? તમે બધા મજામાં જ હશો ને મજામાં જ રહેવાનું. તો આજનો છે વિડીયો નંબર 35, એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ શાળા યોજના. આ યોજનાનું આપણે માહિતી મેળવવાની છે. તો મિત્રો તમે એમાં પહેલી વખત આવ્યો તો જે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન હશે, સબસ્ક્રાઇબર તો ફ્રી છે અને બાજુમાં નાનો તો બેલ હશે, તેના પર ક્લિક કરશો એટલે ડેઈલી મારા આવનાર વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. તો જોઈએ આજના ટોપિક વિશેની માહિતી. એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ શાળા યોજનાનો ઉદ્દેશ આપણે જોવાનો છે. આદિજાતિના બાળકોને ગુણવત્તાસભર શિક્ષણ મળી રહે તેમજ શહેરી વિસ્તારોમાં વિદ્યાર્થીઓની સમક્ષ થાય તેમજ દરેક ક્ષેત્રે હરીફાઈ કરી શકે તે માટે ધોરણ 6 થી ધોરણ 12 સુધીનું શિક્ષણ વિના મૂલ્યે આપવાનું યોજના આ લોન્ચ કરવામાં આવી છે. એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ શાળા યોજના. તેમના પાત્રતા ધોરણો ક્યાં ક્યાં છે તેની અંદર GSDEH દ્વારા પ્રવેશ પરીક્ષામાં મેરિટમાં આવેલ વિદ્યાર્થીનીઓને અનુસૂચિત જનજાતિના હોવા જોઈએ. તેની ઉંમર પ્રવેશ સમયે વધુમાં વધુ 13 વર્ષની હોવી જોઈએ. કેટલી વધુમાં વધુ 13 વર્ષની હોવી જોઈએ. 13 થી ઓછી હોય તો ચાલશે. આ વિદ્યાર્થીનીઓની ફક્ત સરકારી શાળા, આશ્રમ શાળામાં અથવા માન્ય ગ્રાન્ટ ઇન એડ શાળાઓમાં શિક્ષણ વિભાગની યાદી મુજબ ધોરણ 5માં અભ્યાસ કરતા હોવા જોઈએ અને પ્રવેશ મેળવતી વખતે ધોરણ 5માં પાસ કરેલું હોવું જોઈએ. તેમના આવકનું ધોરણ શું હોવું જોઈએ? તો કોઈ આવક મર્યાદા નક્કી કરવામાં આવેલ નથી. યોજનાનો ફાયદો કોને મળવા પાત્ર છે? તો ધોરણ 6 થી 12 સુધીની વિના મૂલ્યે શિક્ષણ, ગણવેશ, પુસ્તકો, રહેઠાણ અને ભોજનની સુવિધા સાથે વોકેશનલ તાલીમ, રમતગમત, ક્લબ પ્રવૃત્તિઓ, કોમ્પ્યુટર શિક્ષણ આપવામાં આવે છે. તેની પ્રક્રિયા શું છે? GS સોસાયટી દ્વારા લેવામાં આવતી પ્રવેશ પરીક્ષામાં EDH મેરિટમાં આવ્યા બાદ શાળામાં પ્રવેશ મેળવી શકાય છે. તેની અંદર અમલીકરણ કરતી કચેરી કઈ કઈ છે, એજન્સી અને સંસ્થા કઈ કઈ છે? ગુજરાત સ્ટેટ ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટી દ્વારા આનું એજન્સી કરી કચેરી સંસ્થા તે લોન્ચ કરે છે. તો કેવો લાગ્યો વિડીયો? તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરવાનું ભૂલતા નહીં અને નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન છે, સબસ્ક્રાઇબ કરવા પણ ભૂલતા નહીં. ખુશ રહો મિત્રો. આજુબાજુ સાફ સફાઈ રાખવી, સ્વચ્છ ભારત. જય હિન્દ, વંદે માતરમ.